હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ઇન્ડિયન ફૂડ ડાયરી। તો આજે આપણે બનાવીશું વેજીટેબલ સેન્ડવિચ। તો જોઈએ તેની રેસીપી। વેજીટેબલ સેન્ડવિચ બનાવવા માટે આપણે લીધા છે બાફેલા બટાકા, બીટ, ડુંગળી, ટામેટા, કાકડી। આ બધાની મેં સ્લાઈસ કરીને લીધેલી છે। ચાટ મસાલો, ચીઝ, લીલી ચટણી જેની રેસીપી મેં આપેલી છે, ટોમેટો કેચઅપ અને સેન્ડવિચ બ્રેડ જે બજારમાં આપણને મળી રહેશે। તો ચલો હવે આપણે બનાવીએ વેજીટેબલ સેન્ડવિચ। સૌ પ્રથમ આપણે બ્રેડ લઈશું। એક બ્રેડની બાજુમાં ગ્રીન ચટણી એડ કરી અને આ રીતે ચોપડી દઈશું। બધી બાજુ સારી રીતે સ્પ્રેડ થાય તે રીતે લગાવવાની ચટણી। હવે તેની ઉપર બીટ એડ કરીશું। હવે બટાકાની સ્લાઈસ એડ કરીશું। ત્યારબાદ ડુંગળીની, કાકડીની, ટામેટાની સ્લાઈસ એડ કરીશું। હવે બ્રેડની બીજી બાજુ કેચઅપ લગાવી દઈશું। આ બધા વેજીટેબલ ઉપર ચાટ મસાલો એડ કરી આ રીતે ભભરાવીશું। ચાટ મસાલો એડ કરવાથી સેન્ડવિચનો ટેસ્ટ સારો આવે છે। હવે તેની ઉપર આ સ્લાઈસ લગાવી દઈશું। આ રીતે આપણે બ્રેડને રેડી કરવાનું છે। હવે સેન્ડવિચને આપણે પ્લેટમાં લઈ લઈશું અને તેની ઉપર ચીઝ છીણી દઈશું। ચીઝ છીણાઈ ગયું છે અને સેન્ડવિચ આપણું બનીને તૈયાર છે। હવે તેને ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું। સેન્ડવિચ આપણું બનીને તૈયાર છે અને તેને એક પ્લેટમાં પીરસી પણ દીધું છે। જો તમને આ ડીશ પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, શેર કરી, બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।